નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છીએ ડ્રેગન પોટેટો, જે બાળકો અને મોટેરાઓને ખૂબ જ ભાવે છે। જ્યારે આપણે રેસ્ટોરન્ટ્સમાં જમવા જઈએ છીએ ત્યારે ડ્રેગન પોટેટો સૌપ્રથમ ઓર્ડર કરીએ છીએ। એનો ટેસ્ટ એકદમ સરસ હોય છે। ચાલો તો આપણે એને ઘરે બનાવી લઈશું। જેના માટે મેં બટેકા લીધા છે। બટેકા મેં 250 ગ્રામ જેટલા લીધા હતા। એની સ્લાઇસ કરીને મેં અધકચરા કૂક કરેલા છે, એટલે કે બાફેલા છે। તેની અંદર આપણે 2 ટેબલસ્પૂન જેટલો ચોખાનો લોટ છે એ એડ કરશું। ચોખાના લોટને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। બટાકા કૂક થઈ જાય પછી એને ઠંડા થઈ જાય ત્યારબાદ જ યુઝ કરવાના છે। સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરશું। મીઠાને પણ સરસ રીતે મિક્સ કરી લેશું। મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એને સાઈડમાં રાખી દઈશું। બીજું એક અન્ય બાઉલ લઈ લઈશું। એની અંદર આપણે અડધી વાટકી જેટલું મેંદાનો લોટ છે એ લઈ લેવાનો છે। મેંદાના લોટમાં આપણે પાણી એડ કરશું। બટાકાને આપણે એમાં ડીપ કરીને ફ્રાય કરવાના છે, માટે આપણે એને બેટર બનાવીશું એકદમ પતલું। પાણી આપણે જેટલું જોઈએ એટલું એડ કરતા જશું। ચમચીની મદદથી સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે। એક સ્લરી બનાવવાની છે। બટાકા અંદર ડીપ કરવાના છે, જેના માટે એકદમ પાતળું લેયર કરીશું। મેંદાની સ્લરી છે એ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો। લમ્સ ના રહે એ રીતે આપણે એને મિક્સ કરી લેશું। ચમચીમાંથી સરળતાથી પડી જાય છે, એટલે આપણી સ્લરી છે એકદમ પરફેક્ટ બની ગઈ છે। એને સાઈડમાં રાખી દઈશું। તમને ઠીક લાગે તો તમે પાણી એડ કરી શકો છો। એક તપેલીમાં આપણે તેલ ગરમ કરીશું। બટાકાની સ્લાઇસ છે આપણે એને તળવાની છે। આ મેંદાની સ્લરી છે તેની અંદર જે બટેકા આપણે ચોખાના લોટ સાથે મિક્સ કરેલા હતા એને એક એક કરીને તળતા જશું। એક પછી એક બટાકાના સ્લાઇસ એડ કરતા જશું તેલમાં। ડીપ ફ્રાય કરવાનું છે। ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે। બટાકા આપણે પહેલેથી જ કૂક કરેલા હતા એટલે ઝાઝી વાર નહીં લાગે। 2 થી 3 મિનિટમાં જ આપણા બટાકા છે એ સરસ રીતે કૂક થઈ જશે। આપણે બટેકા એક એક સ્લાઇસ જ એડ કરતા જશું, જેથી કરીને એકબીજા સાથે ચોટે નહીં। સરસ રીતે કૂક થઈ ગયા છે, આપણે એને પ્લેટમાં ટ્રાન્સફર કરી લેશું। એવી જ રીતે બધા બટાકાને આપણે તળી લીધા છે। હવે આપણે એને વઘાર કરી લઈએ। વઘાર કરવા માટે મેં 2 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરેલું હતું। તેની અંદર 2 મીડિયમ સાઇઝની ડુંગળી છે
એને એડ કરશું. ડુંગળીને આપણે જાજી કૂક કરવાની નથી. ત્યારબાદ તરત જ આપણે આદુ અને લસણના ટુકડા છે એ એડ કરી દઈશું. આદુ અને લસણના ટુકડા છે એ થઈ જાય ત્યારબાદ આપણે એમાં રેડ ચીલી સોસ અને સોયા સોસ છે બે એક ચમચી જ લેશું. ત્યારબાદ આપણે આરારો લોટ એટલે કે તપકીનો લોટ છે એને મેં 1 ચમચી જેટલો લીધો હતો. પાણીમાં મિક્સ કરીને એની અંદર એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. મીઠું અહીંયા મસાલાના ભાગનું જ એડ કરવાનું છે. ત્યારબાદ હળદર પાવડર છે ચપટી એડ કરશું. લાલ મરચું પાવડર છે અડધી ચમચી એને એડ કરશું. બંને વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેશું. બધી વસ્તુ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જે બટાકાની સ્લાઈસ તળેલી હતી એને પણ એની અંદર એડ કરી દઈશું અને મિક્સ કરી લેશું. એનો કલર અને ટેક્સચર એકદમ સરસ બનેલો છે. બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એને સર્વ કરવાનું છે. વધારે કૂક નથી કરવાનું. લાસ્ટમાં ઉપરથી આપણે મરી પાવડર છે એને એડ કરી દઈએ એટલે ચાઇનીઝ ટેસ્ટમાં કોઈ પણ જાતનું કંઈ બાકી ન રહે. ડ્રેગન પોટેટો આપણા રેડી થઈ ગયા છે. આપણે એને એક પ્લેટમાં સર્વ કરશું. ટેસ્ટી અને સ્પાઇસી એવા ડ્રેગન પોટેટો ઘરે જ બનાવેલા છે. તમે પણ બનાવજો, એકદમ સરસ બને છે. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ડ્રેગન પોટેટો આપણા બનીને રેડી થઈ ગયા છે. એન્જોય.